नमस्कार, स्पेशल रिपोर्ट में आपनु स्वागत छे। हूँ छू आपनी साथे झरणा। 2008 अमदावाद ब्लास्ट केस में कोर्टे गया अठवाडिये चुकादो आप्या बाद खास अदालते सजानु ऐलान कर्यु। 14 वर्षनी लांबी लड़त बाद पीड़ितों ने मळ्यो न्याय। निर्दोषोनु लोही वहावनारा पापीओ ने मळी सजा। कोर्टे 49 आरोपीओ ने आ केस में दोषित ठेरव्या हता, जेमांथी 38 दोषितों ने फांसी नी सजा फटकारवामां आवी छे, ज्यारे के 11 दोषितों ने आजीवन कैद नी सजा फटकारवामां आवी छे। कोर्टे आ केस ने रेरेस्ट ऑफ द रेर मान्यो छे। यूएपीए कायदा हेठळ एक साथे संख्याबंध आरोपीओ ने फांसी संभळावानो आ देशनो सौ प्रथम केस छे। आतंकी विस्फोट बाद आतंकीओ ने पकड़वानो हतो मोटो पड़कार, पण गुजरातना पोलीसना जांबाज अधिकारीओए एक एक कड़ीने जोड़ीने गणतरीना दिवसोमां ज आतंकीओना टेरर मॉड्यूलने क्रेक कर्यु। तेमना विरुद्ध एवा पुरावा भेगा कर्या के आरोपीओने तेमना अंजाम सुधी पहोंचाड़वामां सफळता मळी। तपासथी रही केसमां चुकादो एवो दाखलो बेसाड्यो छे कि आतंकीओ कोईपण आतंकी कृत्य करता हजार वार करशे विचार। आजे अमे तमने आ ब्लास्टथी लई केवी रीते आरोपीओ पकड़ाया अने चुकादा सुधीनी ए टू झेड इनसाइड स्टोरी बतावीशुं। अमारा स्पेशल रिपोर्ट अमदावादना दुश्मनोने सजामां। अमदावाद ब्लास्ट केस में ऐतिहासिक चुकादो। देश में प्रथम बार 38 दोषितों ने फांसी की सजा। अग्यार दोषितों ने जीवे त्यां सुधी कैद की सजा। चार हजार 955 दिवस बाद मळ्यो न्याय। अमदावादना इतिहासनो एक काळो दिवस, शनिवारनी ए गोझारी सांज। 26 जुलाई 2008 नो ए दिवस क्यारे कोई अमदावादी न भूली शके। तारीख 26 जुलाई 2008 शनिवार। समय सांजे 6:10 थी रात्रे 8:05 सुधी। 70 मिनट में कुल 21 स्थले विस्फोटो। एक बाद एक धड़ाका में कुल 54 लोगों ना ब्लास्ट में करुण मौत ने पज्जा अने 240 लोगों ने इजाओ पहुंची। देश आतंकी कृत्य थी स्तब्ध थई गयो हतो। आरोपीओ देशना एक थी वधु राज्यों में फैलायेला हता। तमाम आरोपीओ ने शोधीने जेलना सळिया पाछळ धकेलवानी अत्यंत जटिल कामगीरी पोलीसे सुपेरे पार पाड़ी। आतंकी घटनाना 14 वर्ष बाद आरोपीओ ने तेमना अंजाम सुधी पहोंचाड़वामां सफलता मळी छे। स्पेशल कोर्टे आ सीरियल बॉम्ब ब्लास्ट में ऐतिहासिक चुकादो संभळाव्यो। सीरियल ब्लास्ट केसनो 14 वर्षे चुकादो जाहिर थई गयो छे। आ केसना 49 दोषितोमांथी स्पेशल कोर्टे 38 ने फांसी अने 11 ने आजीवन कैदनी सजा संभळावी। देशना इतिहासमां पहली बार एक साथे 38 ने फांसीनी सजा आपवामां आवी। आ पहला पूर्व प्रधानमंत्री राजीव गांधी हत्या केसमां 26 ने फांसीनी सजा आपवामां आवी हती। अमदावाद में थयेला सीरियल बॉम्ब ब्लास्ट केस में साबरमती सेंट्रल जेल में आरोपीओ ने वीडियो कॉन्फरेंस थी हाजर राखवामां आव्या हता। सौ प्रथमवार आटला मोटा केस की कार्यवाही वीडियो कॉन्फरेंस थी हाथ धरवामां आवी हती। कोर्टे आरोपीओ विरुद्ध जेहादी षड्यंत्र अने त्रासवादी कृत्य मान्यु छे। 13 वर्षनी लांबी कानूनी कार्यवाही पूरी थता कोर्टे सजा संभळावी। कई कलम हेठळ सजा। 302 मां फांसी अने जन्मटीपनी सजा। यूएपीए नी कलमो हेठळ सजा। 7015 पानानो चुकादो।
પ્રોસિક્યુશને દલીલ કરી હતી કે આતંકી કૃત્ય છે જે સાબિત થયું છે. રેરેસ્ટ ઓફ રેર કેસ છે. નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે, એમના પરિજનોની સ્થિતિ કોર્ટ ધ્યાને લે. વળતર માટે પણ કોર્ટ હુકમ કરે. નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો, ઈજાઓ પામ્યા, એમના પરિજનોની સ્થિતિ કોર્ટ ધ્યાને લે. હત્યા, ષડયંત્ર, આતંકી કૃત્ય અને દેશ વિરુદ્ધનું યુદ્ધ પુરવાર થયું છે. આરોપીઓને મહત્તમ સજા થવી જોઈએ. આરોપીઓને કોઈ રહેમ ના આપવી જોઈએ. બીજી તરફ બચાવ પક્ષની મુખ્ય દલીલો હતી કે આરોપીઓને સુધારાનો અવકાશ. કોર્ટે સજા કરતા પહેલા આરોપીઓની સામાજિક અને પારિવારિક સ્થિતિ ધ્યાને લેવી જોઈએ. જેલ ડિસિપ્લિન એ મહત્તમ સજા માટેનું પાસું ના હોઈ શકે, પણ લઘુત્તમ સજા માટે કોર્ટે એ ધ્યાને લેવી જોઈએ. આરોપીઓની શૈક્ષણિક લાયકાત અને મેડિકલ કન્ડિશન પણ કોર્ટે ધ્યાને લેવી જોઈએ. આ રેરેસ્ટ ઓફ રેર કેસ ગણી શકાય નહીં. આ પહેલા હત્યાઓ, તોફાનો અને બળાત્કારના કિસ્સાઓ પણ રેરેસ્ટ ઓફ રેર કેસ નહીં ગણીને ઘણી કોર્ટોએ ઓછી સજા કરી છે. કોર્ટે એ ધ્યાને લેવું જોઈએ. 38 એક્યુઝ જો હે ઉસકો ઓનરેબલ કોર્ટને મૃત્યુદંડ કી સજા કી હે ઓર 11 એક્યુઝ જો હે ઉનકો લાઇફ ટાઈમ કી સજા કી હે ઓર ટોટલ 285,000 કા ફાઇન કિયા હે ઓલ ટુ ઓલ ધી એક્યુઝ ઓર એક્યુઝ નંબર 7 જો હે ઉસકો 288,000 કા ફાઇન કિયા હે 1,00,000 કા કોમ્પેન્સેશન જો ભી ગુજર ગયે હે ઉનકે વારસદારો કો દેને કા ઓર્ડર કિયા હે 50,000 રૂપીઝ જીસકો ગંભીર ઇજાઓ ઇન્જર્ડ જો ભી હુએ થે ઉનકો દેને કા ઓર્ડર કિયા હે ઓર 25,000 રૂપીઝ જો ભી હે વો જીસકો સિમ્પલ ઇન્જરી હુઈ થી ઉસકો દેને કા કોમ્પેન્સેશન કા એવોર્ડ હુઆ હે. ગુજરાત 2008 સિરિયલ બ્લાસ્ટ કેસ મામલે આજે કોર્ટે જે મૃતક પરિવારો છે તે માટે પણ મહત્વનો નિર્દેશ કરેલો છે. મૃતક પરિવારને 1,00,000નું વળતર, તે ઉપરાંત ઘાયલ થયેલાને 50,000 અને સામાન્ય ઈજા પહોંચેલી વ્યક્તિને 25,000 વળતર આપવાની કોર્ટે આદેશ કરેલો છે. અમદાવાદમાં થયેલા બ્લાસ્ટની હચમચાવી દેનારી ઘટનાના આરોપીઓને ઝડપી પાડવા પણ પોલીસ માટે સરળ નહોતું. લોકલ લાગતી ઘટનાના તાર ગુજરાત બહાર જોડાયેલા હતા. આ ઘટનાનું ષડયંત્ર એ રીતે રચવામાં આવ્યું હતું કે પોલીસ પણ ગોથા ખાઈ જાય. આખરે જીત ગુજરાત પોલીસને થઈ અને તપાસ શરૂ કરતા મોટી સફળતા પ્રાપ્ત થઈ હતી. આરોપીઓમાં 22 ગુજરાતના હતા, જ્યારે 12 મધ્યપ્રદેશના, 11 મહારાષ્ટ્રના, 10 કર્ણાટકના, 9 ઉત્તર પ્રદેશના, 5 કેરળના, 3 આંધ્રપ્રદેશ અને રાજસ્થાન, 2 ઝારખંડના અને 1 બિહારનો હતો. આ ઘટનાના 20 દિવસ પછી ઉત્તર પ્રદેશથી 15 ઓગસ્ટ 2008 રોજ પહેલી સફળતા મળી હતી કે જેમાં પકડાયેલા મુફ્તી અબુ બસરની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીને ચાર્ટર ફ્લાઇટમાં અમદાવાદ લાવવા માટે સરકારે પહેલીવાર મંજૂરી આપી હતી. આ કેસ સાથે કોઈ સીધા ખેલાડીઓ જોડાયેલા નહોતા, જેના કારણે કેસ વધારે મુશ્કેલ અને મહત્વનો બની ગયો હતો. શરૂઆતમાં એમ્બ્રોઇડરી જાણકાર, અગરબત્તી વેચનારો, મિકેનિક વગેરેની ધરપકડ કરવામાં આવી હતી. તેમની સામે કોઈ પોલીસ રેકોર્ડ્સ નહોતા. અહીંથી માત્ર એવો સુરાગ મળ્યો કે આ ટીમમાં સિમીના સભ્યોની હતી. 26 જુલાઈ અને 3 દિવસ પહેલાના લગભગ 1,00,000 જેટલા ફોન કોલની તપાસ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે જે 15 ફોન 26 જુલાઈના રોજ ચાલુ હતા, તેનો અગાઉ ક્યારેય ઉપયોગ નહોતો કરાયો. આ નંબરોના આધારે તપાસ શરૂ કરવામાં આવી તો IEMના ગુજરાત સેલના જાહિદ કુતુબુદ્દીન શેખ સિમીની ગેરકાયદે પ્રવૃત્તિ માટે ફંડ લાવતો, નાણાંનો બોમ્બ બ્લાસ્ટ માટે ઉપયોગ કરતો. સિંધી એવન્યુ, જુહાપુરા, અમદાવાદ વિસ્ફોટ કેસમાં કોર્ટે દોષિત જાહેર કર્યા. ઇમરાન ઇબ્રાહિમ શેખ સિરિયલ બ્લાસ્ટમાં આતંકીઓ સાથે સંડોવાયેલો, સિવિલ હોસ્પિટલની રેકી કરી હતી, જે વડોદરાનો રહેવાસી હતો. મોહમ્મદ સાજીદ મંસૂરી વાઘમોનના જંગલો પાસે હોટલ અપાવી
होटल में साची ओळख छुपावी एंट्री करी। हाल भरूचनो रहवासी इकबाल कासम शेख याकूबपुरा भोईवाड़ा वडोदरा नो रहवासी ठक्करनगर में बॉम्ब साथे नी साइकल मुकी एएमटीएस नी बस नंबर 150 में बॉम्ब ब्लास्ट कर्यो। समसुद्दीन शेख ब्लास्ट करावामां सहभागी दरियापुर अमदावाद नो रहवासी। मोहम्मद आरिफ कागजी घातक विस्फोट करवामां सहभागी आतंकियों साथे संडोवणी सामे आवी शाहपुर अमदावाद नो रहवासी। मोहम्मद उस्मान अगरबत्तीना धंधानी आड़मां आतंकी प्रवृत्ति वडोदरा नो रहवासी। यूनुस मोहम्मद भाई मंसूरी 2008 ना सीरियल बॉम्ब ब्लास्ट में सहभागी बापुनगर अमदावाद नो रहवासी। जेमाथी मोटा भागना कोर्ट में दोषित ठर्या अने कोर्टे तेमने सजा फटकारी छे। का बहु विशाल जे छे ए केस हतो अने एनो आजे ऐतिहासिक चुकादो आयो छे अने जे अमारी जे पुलिस नी जे टीम छे डीसीपी क्राइम ब्रांच ए वखतना अभय चुडासमानी सुपरविजन हेठळ जे टीम काम करती हती ए आखी टीम अभिनंदनना पात्र छे। एमने जे ते वखते आटला पहला गुना डिटेक्ट कर्या पछी एमने आरोपीओनी धरपकड़ करी अने बीजे राज्योनी पुलिसनी मददथी आरोपीओने पकड़ीने पछी केसो जे छे पुरावा भेगा कर्या अने केसो चार्जशीट कर्या અને આજે એનું આ રિઝલ્ટ મળ્યું છે એટલે અમારી જે પોલીસની ટીમ છે એ પણ ખૂબ ખૂબ અભિનંદનના પાત્ર છે। અમદાવાદ 2008 સિરિયલ બ્લાસ્ટ એક સુનિયોજિત કાવતરું હતું અને જેમ આતંકીઓને આ કાવતરાની તેમને ટ્રેનિંગ આપવામાં આવી હતી જેમ જેમ તપાસ આગળ વધી તેમ તેમ બ્લાસ્ટ કેસમાં પડદો ઉંચકાતો ગયો। ક્રાઇમ બ્રાન્ચે સૌથી પહેલા 26 જુલાઈ 2008 રોજ બ્લાસ્ટ થયા તેના પહેલા ટીવી ચેનલ્સને જે મેલ્સ મળ્યા હતા તેને ટ્રેક કર્યા હતા। તેમાં મુંબઈના 3 વિભિન્ન વિસ્તારોમાંથી મેલ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું। ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચના એએસપી વીઆર ટોળિયા અને ઉષા રાડા મુંબઈ જવા રવાના થયા હતા અને આ ત્રણેય જગ્યા શોધી કાઢી હતી। આ પછી આ કેસમાં પોલીસ દ્વારા ઊંડી તપાસ કરાઈ જેમાં દિલ્હીથી હૈદરાબાદ ઉજ્જૈન અને કેરળથી કર્ણાટક સુધીના તાર જોડાયેલા હતા। જ્યારે આ ઘટનામાં કથિત બોમ્બ બનાવનારો શખ્સ કેરળનો હતો અને તેણે નવી મુંબઈના હેક કરેલા વાઇફાઈથી ઈમેલ કર્યો હતો। પોલીસે ગુજરાત બહારના આરોપીઓને એક પછી એક ઓપરેશન પાર પાડી દબોચી લીધા જેમની આ બ્લાસ્ટ કેસમાં ભૂમિકા પુરવાર થઈ છે અને કોર્ટે તેમને સજા ફટકારી છે। સફદર હુસેન નાગોરી બોમ્બ બ્લાસ્ટ માટે ફંડ ભેગું કર્યું। નાગોરી મહોલ્લા મહિદપુર ઉજ્જૈન મધ્યપ્રદેશનો રહેવાસી। આમિલ પરવાજ શેખ 2008ના બોમ્બ બ્લાસ્ટમાં સંડોવાયેલો આરોપી વિસ્ફોટ કેસમાં આતંકીઓ સાથે સાંઠગાંઠ ઉજ્જૈન મધ્યપ્રદેશનો રહેવાસી। હાફીઝ હુસેન તાજુદ્દીન વિસ્ફોટ કેસમાં આતંકીઓ સાથે કનેક્શન કર્ણાટકનો રહેવાસી। સિબલી અબ્દુલ કરીમ विस्फोट केस में आतंकियों साथे कनेक्शन सिबली केरल नो रहवासी। जियाउर रहमान मणिनगर ना जवाहर चौक पासे बॉम्ब मुक्यो साइकल में बॉम्ब प्लांट कर्यो मेरठ उत्तर प्रदेश नो रहवासी। मोहम्मद सैफ शेख बागे फिरदोश पुलिस लाइन में बॉम्ब मुक्यो अल अहमदी सोसायटी में गैरकायदे रहा आजमगढ़ उत्तर प्रदेश नो रहवासी। मोहम्मद अरीफ शेख 2008ના બ્લાસ્ટ અમદાવાદના લોકો માટે પીડાદાયક હતા તો પોલીસ માટે પડકારજનક, પણ પોલીસે વિવિધ ટીમ બનાવી અદ્ભુત તાલમેલ સાધી ગણતરીના દિવસોમાં આ કેસ ઉકેલી નાખ્યો। તેનું જ પરિણામ છે કે દોષિતોને સજા અપાવવામાં સફળતા મળી છે। આ તપાસ અને ગુજરાત પોલીસની કામગીરી દેશની અન્ય એજન્સીઓ માટે દાખલારૂપ છે। 26 જુલાઈ 2008ના રોજ અમદાવાદમાં થયેલા સિરિયલ બ્લાસ્ટનો કેસ ઉકેલવો ગુજરાત પોલીસ માટે એક પડકાર હતો। અગાઉ દેશના કેટલાક શહેરોમાં થયેલા સિરિયલ બ્લાસ્ટના કેસ ઉકેલવામાં કોઈ ઝાઝી સફળતા મળી ન હોવાથી આ કેસ બ્લાઇન્ડ બની ગયો હતો। પરંતુ ગુજરાત પોલીસના એ 10 અધિકારીઓએ હાર ન માની અને બ્લાસ્ટના આરોપીઓને પકડીને પ્રશંસનીય કામગીરી કરી। આરોપીઓ સુધી પહોંચવામાં અને આતંકનું પગેરું ઉકેલવામાં ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી
અભય ચુડાસમા પોતાની ટીમ સાથે તપાસમાં જોડાઈ ગયા હતા। ડીસીપી અભય ચુડાસમાની ટીમમાં આઈપીએસ જીએલ સિંઘલ, આઈપીએસ હિમાંશુ શુક્લ, ડીવાયએસપી રાજેન્દ્ર અસારી અને ડીવાયએસપી મયુર ચાવડા, જેઓ રાજ્યમાં અલગ અલગ જગ્યાઓએ ફરજ પર હતા, જો કે તુરંત તેમને બ્લાસ્ટ કેસની તપાસમાં જોડી દેવાયા। ટીમમાં ડીવાયએસપી ઉષા રાડા, પીઆઈ વીઆર ટોળિયા, તરુણ બારોટ તેમજ પીએસઆઈ જીતેન્દ્ર યાદવ, ભરત પટેલ અને જેડી પુરોહિત જેવા અધિકારીઓ પણ હતા। ક્રાઇમ બ્રાન્ચની તપાસ ટીમે શહેરના તત્કાલીન જોઈન્ટ કમિશનર આશીષ ભાટિયાને રિપોર્ટ કરવાનો હતો। સિરિયલ બોમ્બ બ્લાસ્ટની તપાસમાં જોતરાયેલા એક એવા અધિકારી કે જેમને સ્પેશિયલ કેસમાં તે વખતના તાત્કાલિક જેસીપી આશીષ ભાટિયાના આદેશથી અમદાવાદ લવાયા હતા। દિલીપ ઠાકોર તે સમયે મહેસાણાના કોન્સ્ટેબલ હતા। બ્લાસ્ટ બાદ ક્રાઇમ બ્રાન્ચ એ તપાસમાં લાગી કે અમદાવાદ પૂર્વ વિસ્તારમાં કુલ કેટલા ફોન હાઈલી એક્ટિવ હતા, કોણે કોની સાથે કેટલી વખત વાત કરી અને સૌથી વધુ કયા મોબાઈલ નંબર પર વાત થઈ, કેટલો સમય વાત થઈ, આ માટે ડેટા એનાલિસિસ કરવાની જવાબદારી દિલીપ ઠાકોર સહિત ટીમના 10-12 સભ્યોને સોંપાઈ। નાની નાની ઇન્ફોર્મેશન મળી પછી અમારી જે ટીમ છે, ટેકનિકલ ટીમ, જેમાં અમારા હિમાંશુ શુક્લા સર ઇન્ચાર્જ હતા, એમને અમને માર્ગદર્શન આપ્યું કે ભાઈ આ રીતે આપણે કામ કરવાનું છે, આપણને આટલી આટલી લીડ મળી છે કે કોઈક માણસ સુરતમાં છે, બરોડામાં છે, ભરૂચની અંદર જે માણસની મૂવમેન્ટ છે અને એવા માણસો આટલા આટલા લોકેશન ઉપર ફરેલા છે, એ માણસને આપણે ટ્રેક કરવાનો છે મોબાઈલ ટેકનોલોજીથી, મોબાઈલના જે લોક્સ પડતા હોય છે, કમ્યુનિકેશન લોક્સ છે એની ઉપરથી। તો એના માટે પછી અમે ડેટા ભેગો કરી અને એમાં બધી પ્રોસેસિંગ કરી અને આ સસ્પેક્ટ લોકોના નંબર્સ અમે આઈડેન્ટિફાય કરેલા અને એ નંબર્સ થ્રુ પછી અમે આ ષડયંત્ર કરનાર જે મેન માણસો છે ત્યાં સુધી પહોંચવામાં મદદ મળી અમને। દેશમાં જ્યારે પણ કોઈ જટિલ ગુનાહિત ષડયંત્રની તપાસની વાત આવશે ત્યારે અમદાવાદ સિરિયલ બ્લાસ્ટના કેસનો ઉલ્લેખ અચૂક થશે। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી પોતાનામાં એક કેસ સ્ટડી છે, ત્યારે આ જાંબાઝ અધિકારીઓને સેલ્યુટ કરવું જ રહ્યું। તો આખરે દેશમાં આજે ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો, જેને લઈને જે પીડિતો છે તેઓએ રાહતનો શ્વાસ લીધો। આ સાથે જ સ્પેશિયલ રિપોર્ટ અહીં સમાપ્ત કરે છે અને વધુ સમાચારો વિસ્તારથી જોવા માટે આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી।